समाचार ए जे तमारा होय जे तमने स्पर्शे जे लावे तमारी समस्याओनो अंत अने आवा समाचार एटले बीके न्यूज टुडे एटले ब्रॉड नॉलेज। फॉर मोर अपडेट्स सब्सक्राइब टू आवर चैनल एंड एन्जॉय वॉचिंग द वीडियोस। नमस्कार दर्शक मित्रों, हूँ छू पीयूष। स्वागत छे तमारो उत्तर गुजरातनी लोकप्रिय चैनल बीके न्यूज टुडेमां। आजना समाचारना प्रायोजक छे कोबरा वार्डना थांबला। दर्शक मित्रों, समाचार शुरू करता पहला जोईशुं आजना मुख्य समाचार। જગતનો તાત રાજી રાજી। બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો। છેલ્લા 24 કલાકમાં છૂટો છવાયો વરસાદ ખાબક્યો। ડીસા ઉત્તર દક્ષિણ સહિત ટ્રાફિક પોલીસ દ્વારા વિવિધ શાળાઓમાં ટ્રાફિક નિયમોના પાલન અંતર્ગત માર્ગદર્શન કાર્યક્રમ યોજાયો। ડીસામાં પડેલ ભારે વરસાદને કારણે મધુવન સોસાયટીમાં વરસાદી પાણી ભરાતા સ્થાનિકોમાં રોષ। ભાદરવી પૂનમના મેળાની તૈયારી। અંબાજીમાં ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા માટે ડ્રોન, બોડી વોર્ન અને સીસીટીવી કેમેરાથી વોચ રખાશે। હવે જોઈએ સમાચાર વિગતવાર। બનાસકાંઠામાં વરસાદી માહોલ જામ્યો છે। છેલ્લા 24 કલાકમાં છૂટો છવાયો વરસાદ નોંધાતા જિલ્લામાં અત્યાર સુધી 19.85% જેટલો વરસાદ વરસ્યો છે। વાવણી લાયક વરસાદના કારણે ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે। બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે। છેલ્લા 24 કલાકમાં સૌથી વધુ દાંતામાં 3 ઇંચ જેટલો વરસાદ થયો છે, જ્યારે અન્ય તાલુકાઓમાં 1-1.5 ઇંચ જેટલો વરસાદ નોંધાતા જિલ્લામાં અત્યાર સુધી 19.85% જેટલો વરસાદ વરસ્યો છે। હાલ તો સારો વરસાદ થતાં ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે। બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા 3 દિવસથી વરસાદી માહોલ જામ્યો છે। મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કર્યા બાદ હજુ પણ વરસાદી બેટિંગ ચાલુ છે, જેમાં ગઈકાલે દિવસ દરમિયાન અને મોડી સાંજે વીજળીના કડાકા સાથે ધોધમાર વરસાદ હતો। છેલ્લા 24 કલાકમાં નોંધાયેલા વરસાદના આંકડા જોઈએ તો અમીરગઢમાં 10 મીમી, કાંકરેજમાં 13 મીમી, ડીસામાં 25 મીમી, થરાદમાં 12 મીમી, દાંતામાં 72 મીમી, દાંતીવાડામાં 16 મીમી, દિયોદરમાં 10 મીમી, ધાનેરામાં 4 મીમી, પાલનપુરમાં 24 મીમી, ભાભરમાં 8 મીમી, લાખણીમાં 20 મીમી, વડગામમાં 40 મીમી, વાવમાં 9 મીમી અને સુઈગામમાં 36 મીમી છેલ્લા 24 કલાકમાં વરસાદ નોંધાયો છે। જિલ્લામાં અત્યાર સુધી 19.85% વરસાદ નોંધાયો છે, જ્યારે બીજી બાજુ વાવ અને સુઈગામના કેટલાક વિસ્તારોમાં વરસાદ નોંધાયો હતો। ક્યાંક છૂટો છવાયો તો ક્યાંક વાવણી લાયક વરસાદ થતાં ખેડૂતોમાં ખુશી છવાઈ હતી। વરસાદી માહોલના કારણે ભારે ગરમી બાદ વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી। કોરેટી, મમાણા, ભાટવર વિસ્તારમાં વાવણી લાયક વરસાદ નોંધાયો હતો। કલર બનાવી પણ શકે અને બદલી શકે એનું નામ મહાદેવ, નીલકંઠ મહાદેવ કોરેટીની અંદર। કાફી દિવસોની પહેલાં જે ઘટના બની હતી, ગુલાબી પાણી 1000 લાખો લીટર થઈ ગયું હતું, એ એક ચમત્કાર જ હતો માને એના માટે। આ કળિયુગની અંદર એક ચમત્કાર રૂપે એક શંકર ભગવાને એવું બનાવ્યું હતું। પણ આ બીજી વાર અષાઢી બીજ કાલે અને રાતે 9:45 એક કલાકની અંદર 6-7 ઇંચ વરસાદ કોરેટીના વિસ્તારોમાં પડી ગયો છે। આજુબાજુમાં બીજે ક્યાંય વરસાદ નોંધાયો નથી, બરાબર કોરેટીની અંદર 7 ઇંચ વરસાદ પડતા કોરેટીજનોના ગામના જે ખેડૂતો છે ખુશીથી ઘૂમકી ઉઠ્યા છે। અને એક ચમત્કાર શંકર ભગવાનનો પણ એમ કહે છે ગામજનો કે એક શંકર ભગવાનના પ્રતાપથી આપણા ગામની અંદર આવું ગુલાબી પાણી છું, પાછું 6 ઇંચ 7 મહિનાનો વરસાદ પડ્યો એ બદલ ખૂબ ખૂબ ખુશીનો માહોલ છે કોરેટીની અંદર। અને આટલો બધો આજુબાજુમાં ક્યાં વરસો જ નોંધાયો નથી, વરસાદ છે પણ ઓછો છે, પણ 7 ઇંચ વરસાદ કોરેટીની અંદર નોંધાયો છે અને છે, બરાબર છે। એક જ કારણ છે કે શંકર ભગવાનનું બીજી વાર ચમત્કાર, શંકર ભગવાન કલર બનાવી પણ શકે છે અને બદલી પણ શકે છે, એક સત્ય છે, કળિયુગની અંદર સત્ય છે, માને એ લોકો માટે, નથી માનતા એ તો 2 નંબરની વાત છે। ત્યારે અમીરગઢમાં રાત્રે 1.5 કલાકમાં 5 ઇંચ વરસાદ પડતા રેલવે અંડરબ્રિજ પાણીમાં ભરાયો હતો, જેના કારણે શિક્ષકો અને વિદ્યાર્થીઓને અવરજવરમાં ખૂબ જ મુશ્કેલીઓ પડી હતી।
અંડરબ્રિજમાં લગભગ 2 ફૂટ પાણી ભરાતા બાઇક ચાલકો તેમજ નાની ગાડી ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. જો કોઈ વ્યક્તિ બીમાર પડે સારવાર અર્થે દવાખાને લઈ જવાનો બીજો કોઈ વિકલ્પ જ નથી ત્યારે અંડરબ્રિજમાં પાણી ભરાતા લોકો રેલના પાટા ક્રોસ કરવા મજબૂર થયા હતા. ડીસાના થેરવાડા, બાઈવાડા અને જાવલ ગામમાં ગત મોડી રાત્રે પડેલા ભારે વરસાદને કારણે અનેક જગ્યાઓ પર વૃક્ષો ધરાશાયી થઈ ગયા હતા. ડીસા તાલુકાના થેરવાડા, બાઈવાડા અને જાવલ ગામમાં ગત મોડી રાત્રે પડેલા ભારે વરસાદને કારણે અનેક જગ્યાઓ પર વૃક્ષો ધરાશાયી થયા હતા, તો બીજી તરફ વરસાદના કારણે ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. લાંબા સમયના વિરામ બાદ બનાસકાંઠા જિલ્લામાં વરસાદનું આગમન થયું છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે જિલ્લામાં તમામ તાલુકાઓમાં સારો એવો વરસાદ પડ્યો છે, જેના કારણે ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક સારી વાવણીની આશા જાગી છે. ત્યારે ગત મોડી રાતથી ડીસા તાલુકામાં સારો વરસાદ પડ્યો છે. ખાસ કરીને ડીસા તાલુકાના થેરવાડા, બાઈવાડા અને જાવલ ગામમાં રાત્રિના સમયે ગાજવીજ સાથે વરસાદનું આગમન થયું હતું. સતત કલાકો સુધી પડેલા વરસાદને કારણે અનેક ખેતરોમાં વરસાદી પાણી ભરાયા હતા, તો બીજી તરફ ભારે પવન સાથે વરસાદ પડતા અનેક જગ્યાઓ પર વૃક્ષો ધરાશાયી થયા હતા, જેના કારણે ક્યાંક ને ક્યાંક નુકસાન થયું હોવાનું જાણવા મળી રહ્યું છે. છેલ્લા 4 દિવસથી જિલ્લામાં પડી રહેલા વરસાદને કારણે ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. આ વર્ષે સારો વરસાદ થાય અને પાણીના તળ ઊંચા આવે તેવી પણ ખેડૂતો ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે. ડીસામાં ફૂડ વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી અને તપાસ દરમિયાન જીઆઈડીસી વિસ્તારમાં આવેલી હરેકૃષ્ણા ઇન્ડસ્ટ્રીઝમાં મરચાની તપાસ હાથ ધરી હતી અને જેમાં ફૂડ વિભાગ દ્વારા શંકાસ્પદ મરચાનો જથ્થો સીઝ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. ડીસામાં ગઈકાલે ફૂડ વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી અને તપાસ દરમિયાન જીઆઈડીસી વિસ્તારમાં આવેલી હરેકૃષ્ણા ઇન્ડસ્ટ્રીઝમાં મરચાની તપાસ હાથ ધરી હતી અને જેમાં ફૂડ વિભાગ દ્વારા શંકાસ્પદ મરચાનો જથ્થો સીઝ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. ડીસાની D4 ડુપ્લિકેટ તરીકેની રાજ્યવ્યાપી છબી ખરડાઈ છે, જેના કારણે અવારનવાર ફૂડ વિભાગ પણ તપાસનું તરકટ રચી નામ માત્રની તપાસ કરી સંતોષ માનતી હોય છે. ત્યારે ગઈકાલે પાલનપુર ફૂડ વિભાગની ટીમ દ્વારા ડીસા બનાસ ઇન્ડસ્ટ્રીઝ એરિયામાં આવેલી હરેકૃષ્ણા ઇન્ડસ્ટ્રીઝ મરચાની ફેક્ટરીમાં તપાસ હાથ ધરી હતી, જ્યાં શંકાસ્પદ મરચાનો જથ્થો મળી આવતા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા 273 કિલો મરચાનો જથ્થો સીઝ કરી તેના સેમ્પલ ચકાસીને લઈ અર્થે મોકલી આપ્યા હતા. આ મામલે ફૂડ અધિકારી ગુર્જરે જણાવ્યું હતું કે આજે અમે રૂટિંગ તપાસમાં જીઆઈડીસી વિસ્તારમાં આવેલી હરેકૃષ્ણા મરચાની ઇન્ડસ્ટ્રીઝમાં તપાસ કરતા 273 કિલો શંકાસ્પદ મરચાનો જથ્થો સીઝ કરી તેના સેમ્પલ લઈ ચકાસણી અર્થે મોકલી આપ્યા છે અને રિપોર્ટ આવ્યા બાદ વધુ કાર્યવાહી કરવામાં આવશે. ડીસા તાલુકાના રસાણા ગામે ક્ષત્રિય ઠાકોર વિજય યાત્રાનું આગમન થતાં તમામ સમાજ દ્વારા આ યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ડીસા તાલુકાના રસાણા ગામે ક્ષત્રિય ઠાકોર વિજય યાત્રાનું આગમન થતાં તમામ સમાજ દ્વારા આ યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આગામી સમયમાં યોજાનારી વિધાનસભાની ચૂંટણીને લઈ દરેક પક્ષ દ્વારા તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. ખાસ કરીને ગુજરાતમાં યોજાનાર ચૂંટણીને લઈ હવે દરેક સમાજ આગળ આવી રહ્યો છે. ખાસ કરીને હવે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે ઠાકોર સમાજના આગેવાનોની નિમણૂક થાય તે માટે હાલ બનાસકાંઠા જિલ્લામાં ઠાકોર સમાજ એક થયો છે અને ઢીમા ગામમાંથી ક્ષત્રિય ઠાકોર વિજય યાત્રાની શરૂઆત કરવામાં આવી છે, જેમાં આ યાત્રા બનાસકાંઠા જિલ્લાના તમામ તાલુકાઓમાં ઠાકોર સમાજના અગ્રણી નવઘણજી ઠાકોરની આગેવાનીમાં ફરશે, જેમાં ઠાકોર સમાજ એક થાય અને બનાસકાંઠા જિલ્લામાં ફરી એકવાર સમાજની એકતા બતાવે તે માટે સભા કરવામાં આવી રહી છે, જે અંતર્ગત ક્ષત્રિય ઠાકોર વિકાસ યાત્રા ડીસા તાલુકાના રસાણા ગામ ખાતે આવતા ઠાકોર સમાજ સહિત અન્ય સમાજના આગેવાનો દ્વારા આ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જે બાદ યાત્રાના આયોજક નવઘણજી ઠાકોર દ્વારા રસાણા ગામના તમામ લોકોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. નવઘણજી મણાજી ઠાકોરે એક ઠાકોર એકતા સમિતિના અધ્યક્ષ છે, એમણે યાત્રા કાઢી છે. આ યાત્રામાં એસસી એસટી ઓબીસી તમામ જ્ઞાતિઓને એમને સાંકળી લીધી છે અને તમામ જ્ઞાતિઓમાં નવઘણજી એકતા યાત્રા લઈને ફરે છે, એને સારો પ્રતિભાવ મળે છે અને લોકો આરી સરકારથી ગળાઈ ગયા છે અને બસ હવે તો એક જ નિર્ધાર છે કે એસટી એસસી ઓબીસી એક થો અને ગમે તે આ ગરીબોની સરકાર લાવો. ગરીબોનું કામ થતું નથી, ગરીબો હત્યાઈ હોય પીડાઈ ગયા છે અને આ ગરીબોની પીડા જોઈ જાતી નથી, એટલે એસસી એસટી ઓબીસી એક થયા છે
અને એસસી એસટી ઓબીસી આ નવગઢની યાત્રામાં સમર્થન આપ્યું છે. એસસી એસટી ઓબીસીના કારણે જ અને એમના કહેવાથી નવગઢથી આ જે ઠાકોર એકતા સમિતિની યાત્રા કાઢી છે એમાં રબારી સમાજ, દલિત સમાજ, એસસી સમાજ, એસટી સમાજ, તમામ સમાજો અને બોળો ઠાકોર સમાજ એ આ યાત્રાને બહુ પ્રતિભાસાદ આપ્યા છે અને યાત્રા ફરતી ફરતી આવશે. અમે પણ એની હાથે છીએ. અમે એટલે કે કોંગ્રેસ અને ગરીબો એ આ યાત્રાને પૂરેપૂરું સમર્થન આપ્યા છે. બીજેપીવાળા તો સમર્થન ગરીબોની યાત્રાને આપે નહીં. બીજેપીવાળાને એસસી એસટી ઓબીસી ગમતું નથી. બીજેપીવાળાને એસસી એસટી ઓબીસીના વિરોધી છે. બીજેપી અને આરએસએસ જેટલો ઇસ્લામીના વિરોધી છે એનાથી એસટી એસટી ઓબીસીના વિરોધી છે. આરએસએસનો ફક્ત એક જ નિર્ણય છે કે એસટી એસસી ઓબીસીનો અને લઘુત્તમનો માણસ સુખી ના થવો જોઈએ, એ માણસ જો આગળ આવવા ના જોઈએ, એ સમાજને અને કોઈ નોકરી ન મળવી જોઈએ. એના કારણે અમારે અમારા નરસિંહભાઈ રબારી, અમારા નવગણજી ઠાકોર, અમારા પિનલબેન ગાડિયા, અમારા વાસ્તાજી, અમારા અનેક આગેવાનો આ યાત્રાને સમર્થન આપે છે અને આની યાત્રા અહીં આવવાની. દિશા ઉત્તર દક્ષિણ સહિત ટ્રાફિક પોલીસ દ્વારા વિવિધ શાળાઓમાં ટ્રાફિક નિયમોના પાલન અંતર્ગત માર્ગદર્શન કાર્યક્રમ યોજાયો હતો. ડીસા ઉત્તર દક્ષિણ પોલીસ દ્વારા આદર્શ હાઈસ્કૂલ અને સેન્ટ ઝેવિયર સ્કૂલમાં ડીસા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા વિદ્યાર્થીઓમાં ટ્રાફિક નિયમો અંતર્ગત જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનના પીઆઈ જેવાય ચૌહાણ સહિત ઉત્તર પોલીસ સ્ટેશનના સ્ટાફ અને દક્ષિણ પોલીસ સ્ટેશનના પીઆઈ પટણી સહિત ડીસા શહેર ટ્રાફિક પોલીસ દિલીપભાઈ પ્રજાપતિ ટીઆરબી જવાનો સાથે ઉત્તર દક્ષિણ પોલીસ સ્ટેશનના સ્ટાફ ઉપસ્થિત રહીને આદર્શ હાઈસ્કૂલ ખાતે અને સેન્ટ ઝેવિયર સ્કૂલના વિદ્યાર્થીઓને ટ્રાફિક નિયમોનું પાલન કરવા જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં 18 વર્ષથી નીચેના વિદ્યાર્થીઓએ ટુ વ્હીલર વાહનોનો ઉપયોગ કરવો જોઈએ નહીં, સાથે સાથે શાળામાં અવર જવર સમયે ટ્રાફિક નિયમોનું ચુસ્તપણે પાલન કરવું જોઈએ, સાથે સાથે માર્ગ સલામતી સપ્તાહની ઉજવણીમાં ભાગ લઈને વાહન ચાલકોમાં એવરનેસ આવે તેવી કામગીરી કરવા માટે સૂચનાઓ આપવામાં આવી હતી. જ્યારે આજે આદર્શ હાઈસ્કૂલ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં શાળા સ્ટાફ દ્વારા ઉપસ્થિત પોલીસ મહેમાનોનું સ્વાગત સાથે સન્માન કરવામાં આવ્યું હતું. જાણીતા એડવોકેટ આર કે ચૌહાણ દ્વારા પણ આદર્શ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓને ટ્રાફિક નિયમો અંતર્ગત જાગૃતિ લાવવા વિદ્યાર્થીઓને જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જ્યારે સેન્ટ ઝેવિયર સ્કૂલમાં શાળાના ભાદર દ્વારા ઉપસ્થિત દક્ષિણ પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત પોલીસ સ્ટાફનું સ્વાગત કરી ટ્રાફિક નિયમોમાં જાગૃતિ લાવવા વિદ્યાર્થીઓને જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમ બાદ સેન્ટ ઝેવિયર સ્કૂલના સ્કાઉટ ગાઉડ અને એનસીસી વિદ્યાર્થીઓ અને શહેર ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકોને ગુલાબનું ફૂલ આપી વાહન ચાલકોને ટ્રાફિક નિયમોનું પાલન કરવા ગાંધીગીરીના દર્શન કરાવ્યા હતા. જ્યારે પણ આપણે કોઈ પણ વ્હીકલ ચલાવીએ તો ક્યાંય પણ આગળ પાર્કિંગ નહીં કરીએ અને જે ટ્રાફિકના રૂલ્સ અને જે નિયમો છે એને આપણે ફોલો કરીશું. ખાસ તો હેલ્મેટ બહુ જ અગત્યની વસ્તુ છે, સીટ બેલ્ટ, અને ક્યારેય આપણે રોંગ સાઈડમાં જઈશું ને કે આપણે રોંગ સાઈડમાં જવાથી ટ્રાફિક પણ ક્રિએટ થતો હોય છે અને ટ્રાફિક ક્રિએટ થવાના કારણે કોઈ સીધા વાહનો આગળ થઈ જાય અને એકબીજાને અથડી જતા હોય છે. દર્શક મિત્રો, ખબરનો સિલસિલો હજુ યથાવત છે, તે પહેલા લઈએ એક નાનકડો વિરામ. કેમ ઉતાવળા ભાઈ? જુઓ ને, મારી વાડના થાંભલા કોવાઈ ને સાવ ફાટી ગયા. એ તો થવાનું જ હતું, પણ જ્યારે થાંભલા લેવા ગયા ને ત્યારે મોટી મોટી વાતો કરીને ગેરંટી આપતા હતા ને હવે વાત સાંભળવા તૈયાર નથી. બોલો, લો આને કહેવાય ડખો ને પડાવે વખો. એટલે મેં તો પહેલા જ કીધું હતું કે બીજા લોકોની ખોટી વાતોમાં ના આવશો. આ ઉભા મારે કોબરા વાડના થાંભલા, જે મોસમ અને જંગલી પશુઓની માર સામે આજે મજબૂત અડી ખમ ઉભા છે. હવે સમજાયું. સરકાર શ્રી દ્વારા સબસિડી પાત્ર કોબરા વાડના થાંભલા હાઈ બોન્ડ ફાઈબર સ્માર્ટ કોન્ક્રીટ ટેકનોલોજીથી બનાવેલ ISO 9001:2015 સર્ટિફાઈડ કોબરા વાડના થાંભલા તેમજ કાંટાળો વાયર અને જાળી. કોબરા વાડના થાંભલામાં હવે મળે છે 10 વર્ષની ગેરંટી, જેમાં થાંભલા ફુવારા કે વરસાદના પાણીથી ફાટી જાય તો 10 વર્ષની ગેરંટી.
ઝઘડા મિટાવ, વાડ કરાવ, કોબ્રા વાડના થાંભલા. નક્ષત્ર ઉત્તર ગુજરાતના પાલનપુર જેવા વિકસતા શહેરમાં સુખ સુવિધાનું નવું સરનામું, અફોર્ડેબલ ફ્લેટ્સની સૌને પોસાય તેવી ભવ્ય સ્કીમ, અહીં બાળકો માટે વિશાળ પ્લે એરિયા, બહેનો માટે શોપિંગ સેન્ટર, યુવાનો માટે જીમ, વડીલો માટે યોગા હોલ, મોર્નિંગ વોક માટે ટ્રેક, બાળકોના ઉત્તમ સ્ટડી માટે નજીકમાં શાળાઓ, પુસ્તકોથી સજ્જ લાઇબ્રેરી, અદ્યતન સિનેમા હોલ. નક્ષત્ર 9,61,000 થી શરૂ, પ્રધાનમંત્રી આવાસ યોજનાની સબસિડી તથા સરળ હપ્તે લોનની સુવિધા સાથે 2 અને 3 રૂમ રસોડાના ફ્લેટ્સની સ્કીમ ઉપલબ્ધ. નક્ષત્ર, જ્યાં તમારું ઘરનું સ્વપ્ન સાકાર કરવા માટે આજે જ કોન્ટેક્ટ કરો 8140055500. વિરામ બાદ આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં, ડીસા શહેરના રાણપુર રોડ પર આવેલ મધુવન સોસાયટીમાં ડીસામાં પડેલ ભારે વરસાદને કારણે ચારે બાજુ વરસાદી પાણી ભરાઈ જવા પામ્યું હતું, જેના કારણે સ્થાનિક લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ડીસા શહેરના રાણપુર રોડ પર આવેલ મધુવન સોસાયટીમાં ડીસામાં પડેલ ભારે વરસાદને કારણે ચારે બાજુ વરસાદી પાણી ભરાઈ જવા પામ્યું હતું, જેના કારણે સ્થાનિક લોકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ડીસા નગરપાલિકામાં હાલ ભાજપનું શાસન છે અને ભાજપ શાસિત નગરપાલિકામાં પ્રમુખ પદે રાજુભાઈ ઠક્કર સુકાન સંભાળી રહ્યા છે, જેમાં ડીસા શહેરનો વિકાસ દિવસે ને દિવસે આગળ વધી રહ્યો છે. પરંતુ આજે પણ ડીસા શહેરમાં એવી અનેક સોસાયટીઓ આવેલી છે કે જ્યાં વરસાદી પાણીના નિકાલ માટેની કોઈ જ વ્યવસ્થા ન હોવાને કારણે સ્થાનિક લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. ડીસાના રાણપુર રોડ પર આવેલ મધુવન સોસાયટીની પરિસ્થિતિ કંઈક એવી છે. ગત મોડી રાત્રે પડેલા ભારે વરસાદને કારણે મધુવન સોસાયટીમાં ચારે બાજુ પાણી જ પાણી થઈ ગયું હતું, જેના કારણે સ્થાનિક લોકોએ આખી રાત વરસાદી પાણી નીકાળવામાં જ નીકાળવી પડી હતી. તો આ તરફ આ વિસ્તારમાં લાઇટની પણ કોઈ જ વ્યવસ્થા ન હોવાને કારણે આ વિસ્તારના લોકોએ રાત્રિના સમયે ભારે હાલાકી ભોગવવી પડી છે. અગાઉ પણ આ વિસ્તારમાં લાઇટ ન હોવાને કારણે અનેક ચીલ ઝડપની ઘટના સામે આવી છે, ત્યારે આ બાબતે સ્થાનિક લોકોએ કાયમી સમસ્યાના નિકાલ માટે ડીસા પાલિકા કચેરીથી મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવામાં આવી છે. તેમ છતાં પણ આજ દિન સુધી આ વિસ્તારમાં કોઈ સુવિધા પૂરી પાડવામાં આવી નથી, જેના કારણે આ વિસ્તારના લોકો હાલ ભારે રોષમાં જોવા મળી રહ્યા છે. અમારી સોસાયટીમાં 3-4 વર્ષથી પાણીનો ખૂબ એમ કે નિકાલ નથી થતો. વરસાદ આવે ત્યારે ખૂબ બધું ભરાઈ જાય છે. છોકરાઓને સ્કૂલમાં મૂકવા, કઈ રીતે મૂકવા, અહીંયા સ્ટેટ લાઇટો નથી, ગટરોમાં પાણી ઉભરા, ગટરો છે જ નહીં, અને અહીંયા પાણીનો નિકાલ કરે માટે અમે આ રજૂઆત કરીએ છીએ. ગટર લાઈનો નહીં એટલે પાણી ભરાય છે, સ્ટેટ લાઇટો નહીં, છોકરાઓને સ્કૂલમાં મોકલવા હોય તો કઈ રીતે મોકલવા, બધા પ્રશ્નોનો હલ કરવા અમે નગરપાલિકામાં ગયેલા હતા, પણ હજુ સુધી કોઈ નિકાલ આવ્યો નથી. કાલે વરસાદ પડ્યો, ખૂબ જ પાણી ભરાયું, આ તો થોડુંક જ, બહુ જ પાણી ભરાયું હતું. રાત્રે નીકળાતું પણ નથી બહાર અંધારામાં, બહુ તકલીફો પડે છે, બહાર નીકળી જ નહીં શકતા અમે લોકો. એક તરફ નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન પ્લાન અંતર્ગત લાખો રૂપિયા ખર્ચે ડીસા શહેરના તમામ વિસ્તારમાં વરસાદ પહેલા કામગીરી હાથ ધરવામાં આવી છે, પરંતુ ડીસા શહેરની મધુવન સોસાયટીના લોકો છેલ્લા 4 વર્ષથી વરસાદી પાણીના નિકાલ માટે કચેરીઓમાં ધક્કા ખાઈ રહ્યા છે. એક તરફ ગુજરાત સરકાર શહેરી વિસ્તારના વિકાસની વાતો કરી રહી છે, તો બીજી તરફ મધુવન સોસાયટીના લોકો પોતાના વિસ્તારમાં વિકાસ થાય તે માટે 4 વર્ષથી રાહ જોઈને બેઠા છે. ગત મોડી રાત્રે પડેલા ભારે વરસાદને કારણે આ વિસ્તારમાં ચારે બાજુ વરસાદી પાણી ભરાઈ જવા પામ્યું છે, જેના કારણે આ વિસ્તારના લોકો પોતાના બાળકોને અભ્યાસ અર્થે મૂકતા પણ ડરી રહ્યા છે. વરસાદી પાણી ભરાઈ જતા વાહનો પણ આવવા મુશ્કેલ બની ગયા છે, ત્યારે છેલ્લા 4 વર્ષથી લાઇટ, વરસાદી પાણી અને ગટરના કામો તાત્કાલિક કરવામાં આવે તેવી આ વિસ્તારના લોકો માંગ કરી રહ્યા છે. ત્યારે જો આગામી સમયમાં વરસાદી પાણીથી કોઈ મોટો રોગચાળો ફાટી નીકળશે તો તેની તમામ જવાબદારી નગરપાલિકાની રહેશે, તેવી ચીમકી સ્થાનિક લોકોએ ઉચ્ચારી હતી. 2-3 વર્ષથી અમે આ સોસાયટીમાં રહ્યા છીએ, અમારું પોતાનું ઘર રાખેલું છે, અને આ વરસાદનો પાણીનો એટલો ભરાવ થાય છે કે બાળકને નીકળવું બી મુશ્કેલ પડે છે. રાત્રે કોઈને બહાર જવું હોય તો બી તકલીફ પડે છે, લાઇટની બી તકલીફ પડે છે, અને બહાર કોઈને નીકળવું હોય તો સાધન બીજું મૂકવું હોય, ગાયો બીજી આવે, છોકરાઓને મારી જાય, તો અંધારાના કારણે બાળકને બહાર રમવા બી નહીં મૂકી શકતા અમે. અને અમે
વરસાદ પડ્યો તો ખૂબ જ તકલીફ પડી, અંદર ઝીણા ઝીણા લાલ લાલ કીડા પડી જાય છે, એના કારણે રોગચાળો બી ફેલાય છે, નાના છોકરાઓ બીમાર થઈ જાય, પડી જાય, કોઈક સાજુ માદું માણસ હોય નીકળ્યું હોય એ બી આ લીલના કારણે પડી જાય ને, કારણ કે આનો નિકાલ કરવો જરૂરી છે, કારણ કે અમે ઘર વેરો ભરીએ છીએ, બધા વેરા ભરીએ છીએ, લાઇટનું બી કોઈ સગવડ નથી. ડીસા તાલુકામાં આવેલી બનાસ નદીમાં છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર રેતી ભરીને ચાલતા ટ્રકો સામે કડક કાર્યવાહી કરવા વિવિધ ગામના લોકોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. ડીસા તાલુકામાં આવેલી બનાસ નદીમાં છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર રીતે રેતી ભરીને ચાલતા ટ્રકો સામે કડક કાર્યવાહી કરવા તાલેપુરા, ધનપુરા, થેરવાડા, ગાડા, આગડોલ, કોઠા, મેડા અને સોડાપુરા ગામના લોકોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. ડીસા તાલુકાના તાલેપુરા, ધનપુરા, થેરવાડા, ગાડા, આગડોલ, કોઠા, મેડા અને સોડાપુરા ગામના સ્થાનિક લોકોએ આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી માગણી કરી હતી કે ડીસાને બનાસ નદીમાં ભળત મુકામે લીઝ આપવામાં આવેલી છે, પરંતુ ભળત પંચાયત તેની રોયલ્ટી લેશે, પણ બનાસ નદીમાંથી જે ગાડીઓ લીધી ભરીને જાય છે તે અલગ રોડ પરથી જાય છે. જે ગાડીઓ ગામમાંથી નીકળીને બેફામ રીતે અવર જવર કરતી હોય છે, જેના કારણે અનેકવાર નાના મોટા અકસ્માતો પણ સર્જાયા છે. બીજી તરફ ગામમાં સરકારી પ્રાથમિક શાળાઓ પણ આવેલી છે, જેના કારણે આ રસ્તા ઉપરથી રોજેરોજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અવર જવર કરતા હોય છે. ત્યારે આવા સમયે ટ્રક ચાલકો બેફામ રીતે ટ્રક ચલાવતા હોય છે. ત્યારે આવા સમયે જો કોઈ મોટી દુર્ઘટના થાય તે પહેલાં આવા ટ્રક ચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી ગામ લોકોએ માંગણી કરી હતી. અને જો આગામી સમયમાં વહીવટીતંત્ર દ્વારા આ ટ્રકોને રોકવામાં નહીં આવે તો ન છૂટકે ગ્રામજનોએ આત્મવિલોપન કરવું પડશે અને તેની તમામ જવાબદારી વહીવટીતંત્રની રહેશે. આ બાબતે ગ્રામજનો દ્વારા તમામ લાગતા વળગતા અધિકારીઓને આવેદનપત્ર આપી તાત્કાલિક નિરાકરણ માટે માંગ કરી હતી, પરંતુ હજુ સુધી કોઈ જ માંગ પૂરી ન કરવામાં આવતા આજે જિલ્લા કલેક્ટરને ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. ધાનેરાના માલોતરા ગામે વંદે ગુજરાત વિકાસ યાત્રા આવી પહોંચતા ગ્રામજનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં કેન્દ્ર અને ગુજરાત સરકારની વિવિધ પ્રજાલક્ષી યોજનાઓનો લાભ લાભાર્થીઓને મળે તે માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ધાનેરા તાલુકાના મલોતરા ગામે વંદે ગુજરાત વિકાસ યાત્રા આવી પહોંચતા ગ્રામજનો દ્વારા સ્વાગત સામયું કરવામાં આવ્યું હતું અને કેન્દ્ર અને ગુજરાત સરકારની વિવિધ પ્રજાલક્ષી યોજનાઓનો લાભ સીધો લાભાર્થીઓને મળે તે માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ગુજરાતમાં છેલ્લા 20 વર્ષ ઉપરાંતના સમયથી ભાજપની સરકાર કાર્યરત છે, ત્યારે કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર દ્વારા અનેક યોજનાઓ થકી લોકોના જીવનમાં ઉજાસ પાથરવાનું કામ કરવામાં આવ્યું છે. ત્યારે ગુજરાત સરકાર દ્વારા 20 વર્ષનો વિકાસ અને 20 વર્ષના પ્રજાના વિશ્વાસનો સંદેશો લઈ ગઈકાલથી વંદે ગુજરાત વિકાસ યાત્રાનો શુભારંભ કરવામાં આવ્યો છે. ધાનેરા તાલુકાના માલોતરા ખાતે આદિજાતિ વિકાસ વિભાગના મદદનીશ કમિશનર BF ચૌધરી, ડીસા માર્કેટયાર્ડના ચેરમેન અને ભાજપના આગેવાન માવજીભાઈ દેસાઈ, ધાનેરા તાલુકા ભાજપ પ્રમુખ હરજીભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ જગદીશભાઈ પટેલ, માલોતરા સરપંચ ઉમાભાઈ સહિત ગામના આગેવાનો અને યુવાનોની ઉપસ્થિતિમાં યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું, તેમજ સરકારની વિવિધ યોજનાઓના લાભાર્થીઓને લાભ આપવામાં આવ્યા હતા. આ ઉપરાંત વૃક્ષારોપણ અને વૃક્ષ વિતરણ કરવામાં આવ્યું હતું. 2 વર્ષના લાંબા વિરામ બાદ આ વર્ષે તારીખ 5-10 સપ્ટેમ્બર 2022 દરમિયાન ભાદરવી પૂનમનો મેળો યોજાશે, જેમાં બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર અને આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા મેળાના આયોજન માટે 2 મહિના અગાઉ અત્યારથી જ તૈયારીઓ કરવામાં આવી છે. વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે દર વર્ષે યોજાતો ભાદરવી પૂનમનો મહામેળો કોરોના મહામારીના લીધે છેલ્લા 2 વર્ષથી બંધ હતો. 2 વર્ષના લાંબા વિરામ બાદ આ વર્ષે તારીખ 5-10 સપ્ટેમ્બર 2022 દરમિયાન ભાદરવી પૂનમનો મેળો યોજાશે. બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર અને આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા મેળાના આયોજન માટે 2 મહિના અગાઉ અત્યારથી જ વ્યાપક તૈયારીઓ કરવામાં આવી છે. શ્રદ્ધા, સેવા અને આસ્થાના મહાકુંભ સમાન અંબાજી ભાદરવી પૂનમના મેળાના આયોજન અને વ્યવસ્થા અંગે પાલનપુર ખાતે આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન અને બનાસકાંઠા જિલ્લા કલેક્ટર આનંદ પટેલના અધ્યક્ષસ્થાને અધિકારીઓની બેઠક યોજાઈ હતી. કલેક્ટરે વિવિધ સુવિધાઓ વિશે વિસ્તૃત અને ઝીણવટભરી સમીક્ષા કરી અધિકારીઓને જરૂરી માર્ગદર્શન અને સૂચનાઓ આપી હતી. બેઠકમાં અંબાજી ખાતે કંટ્રોલ રૂમ, યાત્રિકો માટેની પીવાના પાણી, વીજળી, આરોગ્ય, ST બસ સુવિધા, કાયદો અને વ્યવસ્થાની
પરિસ્થિતિની જાળવણી, સ્વચ્છતા, રસ્તા રિપેરિંગ, વિસામા કેન્દ્રો, અંબાજી મંદિર પરિસર અને ગબ્બર ખાતે દર્શનાર્થીઓ માટે જરૂરી સુવિધાઓ સહિત વિવિધ વ્યવસ્થાઓ અંગે વિસ્તૃત ચર્ચા વિચારણા કરી વ્યવસ્થા સુદૃઢ બનાવવા કલેક્ટરે ઉપયોગી માર્ગદર્શન અને સૂચનાઓ પણ આપી હતી. પોલીસ દ્વારા પણ પથિક સોફ્ટવેર દ્વારા અંબાજી આવતા મુલાકાતીઓની પણ માહિતી રાખવામાં આવશે. આ મેળો સુખરૂપ સંપન્ન થાય તે માટે પોલીસ વિભાગ દ્વારા મેળા અગાઉથી જ પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવશે. તો દર્શક મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો બીકેન્યુઝ ટુડે. બીકેન્યુઝ ટુડે એટલે બ્રોડ નોલેજ.